નમસ્કાર મિત્રો, જો તમે પણ સ્ટોક માર્કેટની અંદર ટ્રેડિંગ અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરીને રૂપિયા કમાવા માંગો છો તો આજનો આ વિડીયો તમારી માટે સ્પેશિયલ છે. કારણ કે આજના આ વિડીયોની અંદર હું તમને એક એવી કેન્ડલસ્ટિક પેટર્ન વિશે માહિતી આપીશ ને. આ પેટર્ન ચાહે આપણે વાત કરીએ ઇન્વેસ્ટમેન્ટની, ટ્રેડિંગની, ક્રિપ્ટોની, ફોરેક્સની, કોઈ પણ જગ્યાએ તમને ચાર્ટ ઉપર આ પેટર્ન જોવા મળે ને તો તરત જ તમારે આંખ બંધ કરીને ત્યાંથી બાય કરી લેવાનું. અને આની અંદર તમારો જે પેટર્નની અંદર ટાર્ગેટ હોય ને એટલો ટાર્ગેટ તો ઇઝીલી અચીવ થઈ શકે છે. કારણ કે એવી જબરદસ્ત પેટર્ન છે ને કે પર્સનલી મેં પણ આ પેટર્નનો યુઝ કરીને ઘણી બધી વાર પ્રોફિટ કર્યો છે. તો આ વિડીયોની અંદર એના જ વિશે હું તમને કમ્પ્લીટ ડિટેલ્સ સાથે માહિતી આપીશ કે કઈ છે કેન્ડલસ્ટિક પેટર્ન, એને કેવી રીતે જોવાની છે, એન્ટ્રી ક્યાં હશે, સ્ટોપ લોસ ક્યાં હશે, ટાર્ગેટ ક્યાં હશે, બધી જ વસ્તુ તમને ડિટેલ્સમાં કહેવાનો છું. ને એક વસ્તુની તો 100% ગેરંટી આપીશ કે તમારામાંથી જેટલા પણ લોકો આજનો આ વિડીયો અહીંયાથી લઈને અંત સુધી જશે ને એને એક એવું વસ્તુ શીખવા મળશે જે તમને બીજે ક્યાંય નહીં શીખવા મળે. કારણ કે આપણી ચેનલની એ જ ખૂબી છે કે જે વસ્તુ હું શીખવાડું છું ને એકદમ સિમ્પલ ને સરળ રીતે શીખવાડું છું. એટલે જ તો હું ગેરંટી આપું છું કે ભાઈ આપણો કોઈ પણ વિડીયો કોઈ 5-10 વર્ષના છોકરાને પણ બતાવી દેશો ને તો પણ એ સ્ટોક માર્કેટને આસાનીથી શીખી શકશે ને ત્યાંથી સારા પૈસા કમાઈ શકશે. તો મિત્રો, નાની એવી રિક્વેસ્ટ કરીશ, સૌથી પહેલા તો યાર કોમેન્ટ કરીને તમારો એક્સપિરિયન્સ શેર કરો કે આ ચેનલથી તમે કઈ રીતે ને શું શું શીખ્યા. પછી આ વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દો. કારણ કે અહીંયા તો આવા નવા વિડીયો આવતા જ રહે છે. તો ચલો મિત્રો, આજનો આ વિડીયો આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ક્લાસિકલ પેટર્ન, કપ એન્ડ હેન્ડલ પેટર્ન વિશે વાત કરવાના છીએ. હવે આ પેટર્ન જોઈને તમને ઇઝીલી તો ખબર નહીં પડે કે કઈ રીતે આમાં બાય કરવું, એન્ટ્રી કેવી રીતે કરવી, ચાર્ટમાં કેવી રીતે બનશે. પણ હું એક ગેરંટી આપીશ કે આ વિડીયોને ધ્યાનથી જોજો. એકવાર નો ખબર પડે તો વારંવાર જોજો. પણ જો ભાઈ એકવાર આ પેટર્ન તમારા માઇન્ડમાં સેટ થઈ ગઈ ને તો કોઈ પણ ચાર્ટ જોશો, ચાહે તમને ફંડામેન્ટલ એનાલિસિસ નો આવડે, ટેકનિકલ એનાલિસિસ નો આવડે, ચાહે ક્રિપ્ટો નો આવડે, ફોરેક્સ નો આવડે, ખાલી આ ચાર્ટ પેટર્ન તમારા માઇન્ડમાં બેસી ગઈ ને તો તમારે બીજું કંઈ શીખવાની જરૂર જ નથી. આની મદદથી સ્ટોક માર્કેટમાં તમે મેક્સિમમ પ્રોફિટ કમાઈ શકો છો. અને જેટલી પણ વાર આ પેટર્નને મેં પર્સનલી બનતા જોયું છે ને ત્યાંથી 100% મેં પ્રોફિટ કર્યો છે ને આપણા પ્રોફિટ થવાના ચાન્સીસ વધી શકે છે. તો સૌથી પહેલા સમજી લો કે આ ચાર્ટ પેટર્નનું નામ શું છે. તો આ ચાર્ટ પેટર્નનું નામ છે કપ એન્ડ હેન્ડલ. હવે આને કપ એન્ડ હેન્ડલ શું કામ કહેવામાં આવે છે એ તમને જો ખબર પડે તો કોમેન્ટ કહો કે શું કામ આને કપ એન્ડ હેન્ડલ કહેવાય. બાકી હું તમને સમજાવું કે જો અહીંયા એક ચાર્ટ પેટર્ન બનશે, આગળ હું તમને લાઈવ સ્ટોક્સ પણ આપીશ કે જે આજના સમયમાં જેમાં કપ એન્ડ હેન્ડલની પેટર્ન બને છે. જો તમે કમ્ફર્ટેબલ હો તો એમાં ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકો છો. ઇવન ક્રિપ્ટોની અંદર પણ અત્યારે કપ એન્ડ હેન્ડલ પેટર્ન બને છે જે લોંગ ટર્મની અંદર તમને મોટું પ્રોફિટ આપી શકે છે. તો ક્યારે બને છે, શું બને છે ને આજના સમયમાં જ્યારે હું આ વિડીયો શૂટ કરું છું તો આપણા ઇન્ડિયન માર્કેટની અંદર કેટલા એવા સ્ટોક છે જેમાં આ પેટર્ન બને છે હું તમને લાઈવ બતાવીશ. અને આવનારા સમયમાં એમાં કેટલું પ્રોફિટ થયું એ પણ લાઈવ બતાવીશ. પેલા પેટર્નને સારી રીતે સમજવી જરૂરી છે. તો આ પેટર્નને કહેવામાં આવે છે કપ એન્ડ હેન્ડલ પેટર્ન. શું કામ એ કહેવામાં આવે છે તો અહીંયા જુઓ કે આ પેટર્નની અંદર તમે જોશો ને તો એક આમ કપ ટાઈપ દેખાશે કે એક રાઉન્ડ છે કપ જેમાં આપણે ચા પીએ છીએ અને એક હેન્ડલ જેવું દેખાશે. હવે આની અંદર તમારે શું વસ્તુ ધ્યાન રાખવાની એ જો હું તમને આગળ લાઈવ ચાર્ટમાં પણ કહીશ. પણ સૌથી પહેલા તમે જો અપ સાઈડ જવા માંગતા હોય તો અપ ટ્રેન્ડ ચાલુ હોવો જોઈએ. એક કપ ટાઈપની પેટર્ન બનવી જોઈએ, એટલે કે એક રેઝિસ્ટન્સ લાઇન હોય ત્યાંથી એક રિજેક્શન લઈને આમ રાઉન્ડ બનવું જોઈએ અને પાછું ત્યાં સ્ટ્રોંગલી કનેક્ટ કરીને પાછું નાનું રિજેક્શન લઈને પાછું નાનું રાઉન્ડ બનવું જોઈએ. આની અંદર એ એક વસ્તુ ધ્યાન રાખવાનું સેકન્ડ નંબર ઉપર કે જે કપની સાઇઝ હોય ને એના કરતાં હેન્ડલની સાઇઝ 30% જોવી જોઈએ, મેક્સિમમ 50%. 50%થી ઉપર હોય ને તો આ પેટર્ન તમારી વર્ક નહીં કરે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું. હવે બાય ક્યારે કરવાનું કે જ્યારે આ નેકલાઇન કહેવાય અને ટ્રેન્ડ લાઇન કહીએ પણ આ પેટર્નની અંદર આને કહેવાય નેકલાઇન. જ્યારે આખી કપ અને આ હેન્ડલની પેટર્ન બની ગઈ, આ નેકલાઇનને બ્રેક કરીને પુલ બેક કરે ને એટલે અહીંયા બાય કરવાનું. અહીંયા તમારો સ્ટોપ લોસ હશે ને ઉપર ટાર્ગેટ, કેટલો સ્ટોપ લોસ કેટલો ટાર્ગેટ એ હું તમને લાઈવ બતાવું. પણ એક પેટર્નને મગજમાં બેહાડી દો કે એક કપ છે ને સાથે હેન્ડલ છે. આ પેટર્ન મગજમાં બેસી ગઈ. હવે હું છે ને તમને કેન્ડલ સ્ટિક પ્રમાણે બતાવું કે કેન્ડલ સ્ટિકની અંદર આ પેટર્ન કેવી રીતે બને. તો જો હવે આપણે કેન્ડલ સ્ટિક પ્રમાણે આને સમજવાની ટ્રાય કરીએ અને બીજી એક વસ્તુ ક્લિયર કરીશ કે આ બંને સાઈડ બને. જો અપ ટ્રેન્ડ ચાલતો હોય તો પણ બને ને એક ડાઉન ટ્રેન્ડ ચાલતો હોય તો પણ બને. એને તમે રિવર્સલ ટ્રેન્ડ પણ કહી શકો છો. તો જો આમાં ઉપર તમે જોઈ શકો છો કે યલોમાં જો આ કપ બન્યો અને આ હેન્ડલ,
આ કપ ડાઉન સાઈડ બન્યો ને હેન્ડલ એમ પણ કહી શકાય કે એક સીધો કપ છે ને એક ઊંધો કપ છે. આવી તો ઘણી બધી પેટર્નો મને ખબર છે. જો વધારે પેટર્ન શીખવી હોય તો કોમેન્ટ કરો. એવી જ રીતે જો અહીંયા એક અપ ટ્રેન્ડ હતો સ્ટોકની અંદર, અહીંયા એક રેઝિસ્ટન્સ લીધું, અહીંયા નેકલાઇન બની, પાછું ડાઉન થયું ને પાછું જો સ્ટ્રોંગલી એને કનેક્ટ કરીને એક હેન્ડલ ટાઈપ બનાવવા ગયું. અને આને તમે ફ્લેગ પેટર્ન એ કહી શકો છો, ઇન્વર્ટેડ ફ્લેગ. જો આ ફ્લેગ, આ ઝંડા જેવી પેટર્ન દેખાય છે, આનાથી પણ તમે ટ્રેડ કરી શકો. પણ તમારે મોટા ટ્રેડ કેપ્ચર કરવા હોય ને તો આખી આ કપ એન્ડ હેન્ડલ પેટર્ન બને ને ત્યારે ટ્રેડ કેપ્ચર કરી શકો છો. તો બેઝિક ખબર પડી ગઈ ને કે કપ એન્ડ હેન્ડલ પેટર્ન ગમે ત્યારે માઇન્ડમાં આવે તો આ ચિત્ર મગજમાં બેહવું જોઈએ કે એક નાનો કપ બને અને એનું હેન્ડલ એનું 30% નાનું હોવું જોઈએ ને પછી આ રિવર્સલ આવે એટલે અહીંયા આપણે એન્ટ્રી લેવાની. હવે હું તમને થોડાક લાઈવ સ્ટોક બતાવું જેની અંદર આજના સમયમાં કપ એન્ડ હેન્ડલ પેટર્ન બને છે. પણ એની પહેલા હું તમને 2 મિનિટ એક જાણકારી આપવા માંગુ. તો જુઓ મિત્રો, આપણે ચાહે સ્ટોક માર્કેટમાં ટ્રેડિંગ કરીએ કે ઇન્વેસ્ટમેન્ટ કરીએ, આપણી પાસે એક બેસ્ટ પ્લેટફોર્મ હોવું જરૂરી છે. એવું જ એક બેસ્ટ પ્લેટફોર્મ છે બ્લિંકિટ બાય JM ફાઇનાન્શિયલ. ઓલરેડી લાસ્ટ વિડીયોમાં આના વિશે મેં તમને વાત કરી હતી, પણ જેટલા લોકોને નથી ખબર એને હું કહેવા માંગીશ કે બ્લિંકિટ એક અફોર્ડેબલ પ્લેટફોર્મની સાથે સાથે ઘણા બધા ફીચર્સ પણ આપણને આપે છે. આની અંદર વાત કરીએ તો અહીંયા તમને ટોટલ 2 પ્લાન યુઝ કરવા મળી જશે, જેની અંદર 199 રૂપીસમાં 2 મંથ અને 799 રૂપીસમાં 6 મંથ સુધી અનલિમિટેડ ટ્રેડિંગ, એ પણ ઝીરો બ્રોકરેજ સાથે. અહીંયા તમે ઇક્વિટી, IPO, કરન્સી, NSE માં FNO બધું જ કરી શકો છો, એ પણ ઝીરો બ્રોકરેજ સાથે. એની સાથે સાથે ઝીરો કોલ ટ્રેડ ચાર્જ, ઝીરો ઓટો સ્ક્વેર ઓફ ચાર્જ. અને જો તમે માર્જિન ટ્રેડિંગ કરવા માટે ફંડ યુઝ કરો તો અહીંયા મિનિમમ ચાર્જિસ સાથે તમને એ પણ સર્વિસ યુઝ કરવા મળી જાય છે. જો આપણે બ્લિંકિટની રેટિંગ વિશે વાત કરીએ તો ગૂગલ પ્લે સ્ટોર ઉપર તમને 4.7 સ્ટાર ને એપલ એપ સ્ટોર ઉપર 4.6 સ્ટારની રેટિંગ જોવા મળશે. અને એની પાછળનું મેઇન રીઝન છે આની અફોર્ડેબિલિટી ને આના ફીચર્સ. અને જો આપણે આના ફીચર્સ વિશે ડિટેલ્સમાં વાત કરીએ તો અહીંયા તમને પર્સનલાઇઝ નોટિફિકેશન, SMS, અલર્ટ, એની સાથે સાથે વોટ્સએપ ઉપર 70 પ્રી ડિફાઇન્ડ રિપોર્ટ પણ જોવા મળી જાય છે. એની સાથે સાથે વાત કરીએ તો અહીંયા સિક્યોરિટી ને સેફટી માટે તમે બાયોમેટ્રિક લોક પણ એનેબલ કરી શકો છો. અને એની સાથે સાથે જે પણ ડેશબોર્ડ હોય છે એને પણ કસ્ટમાઇઝ કરી શકો છો. અને એટલું જ નહીં, અહીંયા તમને સુપર સ્માર્ટ વોચ લિસ્ટ પણ યુઝ કરવા મળી જાય છે, જેને તમે વર્ટિકલી અથવા તો હોરિઝોન્ટલી તમારી જે પણ પ્રિફર્ડ હોય એવી રીતે યુઝ કરી શકો છો. જો તમે આ વોચ લિસ્ટને હોરિઝોન્ટલી યુઝ કરો છો તો અહીંયા તમને કોઈ પણ સ્ટોકનો આસ્ક પ્રાઇસ, બીટ પ્રાઇસ નહીં, સ્ટોક ઉપર શું વોલ્યુમ ચાલે છે એ પણ બધી જ વસ્તુ સિંગલ સ્ક્રીન ઉપર જોવા મળી જશે. એની સાથે સાથે અહીંયા તમને લોંગ ટર્મ, શોર્ટ ટર્મ કે મિડ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો ડેડિકેટેડ રિસર્ચ ટેબનો પણ યુઝ કરવા મળી જશે. અને ખાસ કરીને અહીંયા તમને એક રિયલ ટાઈમ પોર્ટફોલિયો ટ્રેકર પણ મળી જશે, જ્યાંથી તમે તમારા બધા જ ઇન્વેસ્ટમેન્ટને એક જ જગ્યાથી મેનેજ કરી શકો છો. અને એની સાથે સાથે CNC અને MTF માટે પણ એક ડેડિકેટેડ ટેબ જોવા મળી જશે. અને એટલું જ નહીં, સ્ટોક માર્કેટ વિશે જો તમે વધારે શીખવા માંગતા હોય તો અહીંયા એક્સપર્ટ દ્વારા વીકલી વેબિનાર પણ કન્ડક્ટ કરાવવામાં આવે છે, તો એ પણ જોઈને તમે સ્ટોક માર્કેટ વિશે વધારે શીખી શકો છો. તો આ બધા જ ફીચર્સ તમને બ્લિંકિટ ઉપર યુઝ કરવા મળી જશે. એની સાથે સાથે અહીંયા તમને એક ડેડિકેટેડ રિલેશનશિપ મેનેજર પણ પ્રોવાઈડ કરવામાં આવે છે. ને એટલું જ નહીં, જો માર્કેટ આવર્સ દરમિયાન તમારે કાંઈ પણ ક્વેરી હોય તો તમે લાઈવ ચેટિંગ દ્વારા અથવા તો કોલબેક રિક્વેસ્ટ પણ કરી શકો છો અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ શકો છો. તો અત્યારે જ બ્લિંકિટને ડાઉનલોડ કરો, લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને જો તમે તમારા ફ્રેન્ડ્સને, ફેમિલી મેમ્બરને આને રેફર કરો છો તો રેફર એન્ડ અર્ન પ્રોગ્રામ દ્વારા બધાને જ ફાયદો પણ થઈ શકે છે. તો જો મિત્રો, કપ એન્ડ હેન્ડલ પેટર્ન શું છે, કેવી રીતે એ બને છે, એ આપણને બેઝિક આઈડિયા આવી ગયો. પણ જ્યાં સુધી સ્ટોક્સની અંદર આપણે એ નહીં જોઈએ ને ત્યાં સુધી આપણને નહીં ખબર પડે. તો હું તમને લાઈવ બતાવું. આજે 1 ઓગસ્ટે હું આ વિડીયો શૂટ કરું છું. હવે આજના સમયમાં કયા કયા સ્ટોકમાં પેટર્ન બને છે હું તમને લાઈવ બતાવું. સૌથી પહેલા કહેવા માંગીશ કે હું તમને સજેસ્ટ નથી કહેતો કે આ સ્ટોક બાય કરી લો, પણ એક પેટર્ન છે. ઇન ફ્યુચર જો આ પેટર્ન વર્ક કરી ગઈ તો આ સ્ટોકમાં સારું રિટર્ન મળી શકે છે. તો સૌથી પહેલા આપણે એક ONGC નો ચાર્ટ જોઈએ. હું જોઉં છું, તમે પણ ONGC નો ચાર્ટ જોઈ શકો છો. આની અંદર જો ONGC નો ચાર્ટ હું ઓપન કરું ને તો અહીંયા હું જોઉં કે વીકલી ટાઈમ ફ્રેમની અંદર એક કપ એન્ડ હેન્ડલ પેટર્ન બને છે. બીજી એક વસ્તુ ક્લિયર કરીશ કે જેટલી લોંગ ટાઈમ ફ્રેમ હશે ને એટલો વધારે પ્રોફિટ થશે. હવે પ્રોફિટ ક્યાંય, એન્ટ્રી ક્યાંય, એક્ઝિટ ક્યાંય હું તમને કહી દઉં. તો જો અત્યારે છે ને ખાલી આમાં કપ બન્યો છે ને રાઉન્ડ આમ કપ બન્યો છે, એક નેકલાઇન છે અને ત્યાંથી રિજેક્શન લઈને હવે છે ને અહીંયા એક નાનું હેન્ડલ બનવા દો. એકવાર ONG માં એક નાનું હેન્ડલ બની જાય અને પછી આને બ્રેક કરે ને તો તમે આમાં બાઇંગ કરી શકો છો. હવે આની અંદર ટાર્ગેટ કેટલો રાખવાનો, તો જેટલું કપનું ડીપ હોય, આ ટ્રેન્ડ લાઇનથી લઈને આ નેક લાઇન દેખાય, નેક લાઇનથી લઈને આ કપનું જે આ બોટમ છે,
આ જેટલું કપનું ડીપ હોય ને એટલું તમે અપસાઇડ એટલો ટાર્ગેટ રાખી શકો છો. જો ONGC માં તમને બતાવું કે જો આ જો જેટલું કપનું ડીપ છે ને એટલું અપસાઇડ તમે ટાર્ગેટ રાખી શકો છો. સેમ તમારે ડાઉન સાઇડમાં જોવાનું. તો ONGC માં આ પેટર્ન બનવાની તૈયારી છે, તો આની ઉપર ધ્યાન રાખી શકો છો. આવા તો હું તમને હજારો સ્ટોકના એક્ઝામ્પલ બતાવી શકું. હવે અમુક એવા સ્ટોક જોઈએ જેમાં પેટર્ન બની ગઈ છે, તો આમાં વીકલી ટાઈમ ફ્રેમની અંદર જોશો તો આ છે ફર્સ્ટ સોર્સ સોલ્યુશન નામની એક કંપની છે. એની અંદર જો સેમ જો આખો કપ બન્યો, એક નાનું હેન્ડલ બન્યું ને હવે આને બ્રેકઆઉટ કરે છે. જો આને બ્રેકઆઉટ કરે ને તો અહીંયા આપણે એને બાય કરી શકીએ. આ હેન્ડલની નીચે આપણો સ્ટોપ લોસ, અને આની અંદર ટાર્ગેટ કેટલો સેમ કે જેટલું મને આ દેખાય છે, જેટલો આ ગેપ દેખાય છે ને સેમ એટલું અપસાઇડ હું ટાર્ગેટ લઈ શકું છું, અને સેમ એટલું અપસાઇડ આવે એટલે એને હું બુક કરી શકું છું. હવે આ એક છે એ હેડ એન્ડ શોલ્ડર પેટર્ન કહેવાય કે કપ એન્ડ હેન્ડલ. આમાં બે બને છે. જો આમાં બે આને હેડ એન્ડ શોલ્ડર પેટર્ન પણ કહેવામાં આવે છે, પણ આપણે આને માઇનસ કરી દઈએ તો કપ એન્ડ હેન્ડલ પેટર્ન પણ જોવા મળી જશે. તો આની અંદર મોટો ટાર્ગેટ તમને મળી શકે છે. આવી રીતે ઘણી બધી વસ્તુને રિસેન્ટલી યાર બિટકોઇનની અંદર પણ આ બને છે, એને આપણે આગળ જોશું. આ જો કોન્કર છે, કોન્કર્સ ઉપર એક કોન્કર કરીને સ્ટોક છે, એની અંદર પણ આ પેટર્ન બને છે. તો જો અહીંયા જો છે, અને આનો ટ્રેન્ડ પણ સ્ટાર્ટ થઈ ગયો છે. તો નાના નાના ટાર્ગેટ પણ બુક કરી શકો છો. આ કપ અને આ હેન્ડલ દેખાય છે ને તમને, જો એક આ કપ હતો, જો અહીંયા નેકલાઇન અહીંયા આવશે, આની નેકલાઇન અહીંયા આવશે. તો આ કપ બન્યો અને આ નાનું હેન્ડલ બન્યું ને ઉપર. હવે આ પરફેક્ટ ન હોય, ક્યારેક થોડું ક્રોસ હોય, થોડું કામ હોય, કારણ કે પરફેક્ટ તો બધી જગ્યાએ જોવા નહીં મળે. પણ જો તમે એવી રીતે જોશો ને, જો આની અંદર ઇન્વર્ટર, આપણે ઇન્વર્ટર એ જોયું હતું ને કે બંને સાઈડ બને. જો આની અંદર એ હતું, જો આની અંદર કઈ રીતે હતું હું તમને સમજાવું. આ નેકલાઇન જો, આ કપ, આ નાનું હેન્ડલ ને અહીંયા જો આટલું દીધો ટાર્ગેટ, આ જેટલો ગેપ છે એટલો ટાર્ગેટ અહીંયા આવી ગયો. બંને સાઈડ બને, તમારે સીધો કપે જોઈ શકો ને ઊંધો કપે જોઈ શકો. એવી રીતે તમે જેટલા કયો ને એટલા. જો અમુકમાં પરફેક્ટ બને. આ જો આ છે, ઓકે, આ છે બીજો એક સ્ટોક, એની અંદર જો કપ ને હેન્ડલ પેટર્ન, આ જો આ પરફેક્ટ કપ એન્ડ હેન્ડલ પેટર્ન બની. અમુક જગ્યાએ પરફેક્ટ બને, અમુક જગ્યાએ ઇનપરફેક્ટ બને, પણ આપણને આઈડિયા આવી જાય. ઓકે, જો પરફેક્ટ છે. આ જો આ શું કહેવાય, આ કપ થઈ ગયો, એક નાનું હેન્ડલ થઈ ગયું ને અહીંયા જો અહીંયા બાય કરવાનું હતું અને પાછું બાઇંગ કરવા માટે આવ્યું છે. જો એક પુલ બેક પછી બાઇંગ, અહીંયા બાઇંગ કરી શકાય, અહીંયા સ્ટોપ લોસ 500 રાખી શકાય, ને આનો ટાર્ગેટ એટલો ગેપ છે તો 800-1800 સુધી આનો ટાર્ગેટ થઈ શકે. પરફેક્ટ તમને કપ એન્ડ હેન્ડલ જોવા મળશે. તમે ગમે ત્યાં જોઈ શકશો, ગમે ત્યાં કોઈ પણ સ્ટોક પકડો ને. અને જો બિટકોઇનની અંદર મેં કીધું વીકલી એટલી જબરદસ્ત કપ એન્ડ હેન્ડલ પેટર્ન બને છે ને. જો વીકલી તમે જોશો બિટકોઇનમાં, તમે જોજો આપણે લાઈવ ટ્રેડિંગ કરીએ છીએ. જો તમારે ક્રિપ્ટો કરન્સીમાં લાઈવ ટ્રેડ મારી સાથે કરવું હોય તો ડેલી 4 વાગે તમે જોઈન કરી શકો છો. બિટકોઇનની અંદર જો કપ એન્ડ હેન્ડલ પેટર્ન કેટલી સરસ બને છે. જો અહીંયાથી આવ્યું, આખું રાઉન્ડ થઈ ગયું. હવે નાનું છે, નાનું એક પુલ બેક આવી જશે ને પછી આનું તમને બહુ જ મોટો ટાર્ગેટ મળશે. બિટકોઇનની અંદર એટલો જબરદસ્ત ટાર્ગેટ મળવાનો છે ને કે લોકો ઓલરેડી કહે છે ને કે ઓલ ટાઈમ હાઈ જશે, ઓલ ટાઈમ હાઈ. પણ આ કપ એન્ડ હેન્ડલ પેટર્નનું કેવું એવું છે કે 1,55,000 સુધી બિટકોઇન જઈ શકે છે. હવે આ કપ એન્ડ હેન્ડલ આખી પેટર્ન બનતા 2 વર્ષ થયા. હવે સામે જોવા જઈએ તો આને પાછું કમ્પ્લીટ થતા 1 વર્ષ થાય, 2 વર્ષ થાય, 6 મહિનામાં પણ થઈ શકે છે. પણ આ એકવાર આ પેટર્ન બનીને તો ચાન્સીસ છે કે અહીંયાથી એક પુલ બેક લઈને ઉપર જશે, અહીંયા તમે બાઇંગ કરી શકશો અને પાછું અહીંયા સુધી તમે ટાર્ગેટ રાખી શકશો. તો જેટલા પણ લોકો લોંગ ટર્મ માટે કોઈ પણ સ્ટોક છે, બિટકોઇન છે, ક્રિપ્ટો કરન્સી છે, કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને, ઇવન ટ્રેડિંગમાં આપણે શું 15 મિનિટમાં 5 મિનિટમાં એમ જોજો. LIC હાઉસિંગ ફાઇનાન્સ છે, એની અંદર પણ જો સરસ કપ બની ગયો છે. આની અંદર વીકલી જોઈએ કે વીકલી આની અંદર કપ બની ગયો છે. હવે હેન્ડલ બનશે ને, હેન્ડલ બનીને બ્રેકઆઉટ દે એટલે એટલો ટાર્ગેટ તમને અપસાઇડ મળી જશે. તો આવી રીતે ઇઝીલી જો અહીંયા દીપક ફર્ટિલાઇઝરમાં તમે જે સ્ટોક જો આ કપ બન્યો, પછી અહીંયાથી હેન્ડલ બન્યું, અહીંયા ઉપરથી રિજેક્શન લઈને પાછું ઉપર જાય છે તો પાછો તમને આટલો ટાર્ગેટ મળી જશે. તમે જેટલા જોશો ને સ્ટોક બધી જગ્યાએ, અને ઓલરેડી તમે પણ તમારે જો પોર્ટફોલિયોમાં હોય ને એને પણ જોઈ શકો. જો આ કપ બન્યો, નાનું હેન્ડલ બન્યું ને હવે અહીંયાથી તમે બાય કરીને અહીંયા સુધી ટાર્ગેટ લઈ શકો છો. તો આ છે મિત્રો કપ એન્ડ હેન્ડલ પેટર્ન. આની અંદર હું તમને હજારો એક્ઝામ્પલ આપી શકું છું કે કપ એન્ડ હેન્ડલ પેટર્નમાં કેટલું પ્રોફિટ થઈ શકે. આની અંદર શું એક આપણને કન્ફર્મેશન મળે કે પેટર્નની આપણને નોલેજ હોય ને કે હા ભાઈ આ પેટર્ન બની, મેં મારી નજર સામે જોયું, હું આ વસ્તુ વિશે શીખ્યો છું. આને જ કહેવામાં આવે છે ટેકનિકલ એનાલિસિસ. તમે વાત કરો છો ને કે ચાર્ટ પેટર્ન શીખવાડો, કેન્ડલસ્ટિક પેટર્ન શીખવાડો, તો આ જ છે ભાઈ કપ એન્ડ હેન્ડલ. જે વસ્તુ માર્કેટમાં ચાલશે એ જ વસ્તુ હું તમને શીખવાડીશ. તો મને આશા છે કે તમને એક નવી વસ્તુ શીખવા મળ્યું હશે. આના વિશે કાંઈ પણ સવાલ હોય તો કોમેન્ટ કરો, એનો રિપ્લાય હું તમને જરૂર આપીશ. એના સિવાય આ વિડીયોને બધા સાથે શેર કરો, વિડીયો ગમ્યો તો લાઇક કરો.
ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. ચલો હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.